નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપ બધાનું આજના લેક્ચરની અંદર સ્વાગત છે। હવે આપણે સૌથી અગત્યનું જે ચેપ્ટર જે છે એ આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ એ છે ચેપ્ટર નંબર 5 આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો। એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ દ્રષ્ટિએ એટલે બોર્ડની એક્ઝામ અને નીટની એક્ઝામ જે છે એ બંનેની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું ચેપ્ટર જે છે, તમારે ખૂબ આની અંદર ધ્યાન રાખવાનું છે, બરાબર। 9 માર્કનું ચેપ્ટર છે, બરાબર। 8 કે 9 માર્કનું ચેપ્ટર જે છે વેટેજની અંદર થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે। ખાસ કરીને વિદ્યાર્થીઓ જે છે એને નીટની અંદર આ ચેપ્ટરની અંદરમાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાતા હોય તો ઘણી બધી તકલીફ પડતી હોય છે। ચેપ્ટર આપણું બોર્ડ એનસીઆરટી છે એ પણ ઘણું બધું લાંબુ જે છે, પણ એની અંદર આપણે બીજું ઘણું બધું એક્સ્ટ્રા શીખવાનું જે છે, કારણ કે ઘણી બધી વસ્તુ આપેલી છે નહીં। તો આપણે શરૂઆત કરીએ આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો। હવે ઘણી બધી વસ્તુ પૃથ્વી ઉપર એવી છે કે જે આપણને આશ્ચર્યચકિત કરી દે એવી જે છે, બરાબર। ઉદાહરણ તરીકે આપણે એવો પ્રશ્ન થાય કે પિતૃઓ જે છે એમાંથી જે સંતતિ ઉતરી આવે છે તો એ સંતતિ જે છે એના લક્ષણો છે, બરાબર, એ પિતૃ જેવા જ કેમ છે, બરાબર। અથવા એમ પણ થાય કે બધા લક્ષણ છે એ પિતૃ જેવા કેમ નથી। ઘણા બધા પ્રશ્ન આપણા મગજમાં ઉદ્ભવે, આપણે એવા ક્વેશ્ચન છે આપણે જોતા જઈએ, આપણને એવું થાય એક તો સંતતિ જે છે, બરાબર છે, તો એના જે લક્ષણો જે છે એ કોના જેવા તો પિતૃ જેવા છે એમ, પણ બધા નહીં એમ, બરાબર। પિતૃ જેવા આપણા અમુક લક્ષણ છે પણ બધા નહીં એમ। બીજું કે સગા ભાઈ બહેનો હોય છે તો એ ઘણી બધી દ્રષ્ટિએ એકબીજાને સમાન દેખાતા હોય છે ઘણા બધા લક્ષણની અંદર, પણ બધા લક્ષણમાં નહીં। એવી જ રીતે એક જ માતૃપિતા જે છે, બરાબર, એની જે સંતતિ છે એ બધા પાછા ભાઈબંધ, જોડિયા ભાઈબંધની વાત નથી કરતો, જોડિયા ભાઈબેન જે હોય છે, બરાબર, તો એની અંદર તો લક્ષણોમાં ઘણી બધી સામ્યતા હોય, પણ માનો કે 2-3 ભાઈબેન છે તો એની અંદર પણ ઘણા લક્ષણો સામ્યતા છે, અથવા એવું પણ બને ઘણા બધા લક્ષણોની અંદર તો કે મોટાભાગે ભિન્નતા, જુદાપણું જોવા મળે છે, એક સરખા નથી। બીજું તો કે કૂતરું છે, બરાબર, એ કેમ કૂતરામાં એના બચ્ચાને જન્મ આપે છે, એ કેમ બિલાડીના બચ્ચાને જન્મ નથી આપતો। ઉંદર જે છે એ કેમ હાથીના બચ્ચાને જન્મ નથી આપતો, કે હાથી છે એ કેમ હાથીને જન્મ આપે છે। આપણે આંબો છે, બરાબર, આવાવો છે તો આપણે કેમ ગોટલું છે કેરીનું નાખીએ છીએ, આપણે કેમ શીંગ છે એ નથી નાખતા। તો આ ઘણા બધા પ્રશ્ન છે આપણા મગજમાં થાય। તો આવા પ્રશ્ન સંબંધિત જે બધી બાબતો જે છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જીવ વિજ્ઞાનની જે શાખા સાથે સંકળાયેલ છે એવી એક શાખા એને કહેવાય જીનેટિક્સ, એટલે જનીન વિદ્યા, બરાબર ને। આવા બધા આપણે જે પ્રશ્ન કર્યા તો આવા પ્રશ્ન સાથે સંકળાયેલી જીવ વિજ્ઞાનની એક જે શાખા છે એને કહેવામાં આવે છે જનીન વિદ્યા, એટલે કે જીનેટિક્સ। જીનેટિક્સ એવું માનવામાં આવે છે કે બધા વિદ્યાર્થીઓ એનાથી બહુ દૂર ભાગે છે, બહુ અઘરું છે એમ કરીને। હકીકતમાં જીનેટિક્સ નો ડાઉટ અઘરું નથી, પણ તમારી જે સમજવાની જે દ્રષ્ટિ છે એ થોડીક અલગ પ્રકારની જે છે, બરાબર, કારણ કે સમયે છે એનો જે કન્સેપ્ટ છે એ બદલાય છે, ટોપિક બદલાશે એટલે કન્સેપ્ટ બદલાઈ જશે। એકની એક વસ્તુ આપણે યાદ રાખવાની, પણ જુદી દ્રષ્ટિએ, સાવ સાદી ભાષામાં કહું તો એવી રીતે, તો આપણે એ રીતે સમજવાનું છે। અને બીજું ઘણું બધું એક્સ્ટ્રા તમારા માટે હું લાવું છું, એ તમારે વાંચવાનું છે, કારણ કે નીટ માટે આ ચેપ્ટર આપણે તૈયાર કરવાનું છે, બોર્ડના પોઈન્ટ ઓફ વ્યૂથી તૈયાર કરવાનું જ છે। ઓકે, સમજીએ આપણે તો જનીન વિદ્યા। હવે આ જનીન વિદ્યાની અંદર પાછા આપણે 2 વસ્તુનો સમાવેશ કરશું, બરાબર। હવે આપણે શું કરશું તો કે જનીન વિદ્યા છે, આપણે એમ કીધું કે એની અંદર આનુવંશિકતા અને ભિન્નતા છે એનો સામૂહિક આપણે અભ્યાસ છે, એને શું કહેવાય તો કે જનીન વિદ્યા કહેવાય। કોને? આનુવંશિકતા અને ભિન્નતાનો સામૂહિક અભ્યાસ એને કહેવાય જનીન વિદ્યા, બરાબર। આપણે કીધું ને આપણા જે પ્રશ્ન છે એ આપણે એવી શાખા જનીન વિદ્યા। તો હવે પહેલાં આપણે એ સમજવું જરૂરી છે કે આનુવંશિકતા એટલે શું અને ભિન્નતા એટલે શું, આપણે સમજવું જરૂરી છે। તો સૌથી પહેલાં આપણે સમજીએ આનુવંશિકતા એટલે શું, બરાબર છે। જનીન વિદ્યા જે છે આપણે જે એની અંદર આપણે કહીએ છીએ આનુવંશિકતા અને ભિન્નતાનો સામૂહિક અભ્યાસ થાય। જનીન વિદ્યા શબ્દ છે યાદ રાખવાનો છે, કોણે આપ્યો તો W. બેટ્સન નામના વૈજ્ઞાનિકે છે આપેલો છે। ઘણી બધી વસ્તુઓ છે આ ચેપ્ટરની અંદર આપણે એવી શીખશું કે જે આપણી બુકમાં નહીં હોય, પણ આપણે નીટ આધારિત છે, ઘણી બધી આપણે જરૂરી છે। જનીન વિદ્યા શબ્દ છે W. બેટ્સન નામના વૈજ્ઞાનિકે આપેલો હતો, બરાબર છે। હવે આપણે સમજીએ આનુવંશિકતા અને ભિન્નતા એટલે શું। તો આનુવંશિકતા એટલે આપણે એવું કહી શકીએ કે માતા પિતા તરફથી સંતતિમાં જે લક્ષણનું જે વહન થાય છે, બરાબર,
ટૂંકમાં એક પેઢીથી બીજી પેઢીની અંદર લક્ષણો જે છે વારસામાં ઉતરવાની જે ઘટના છે એને શું કહેવાય? આનુવંશિકતા. એટલે કે આપણામાં જે લક્ષણ છે આપણા માતા પિતા તરફથી આવેલા છે, એમનામાં એમના માતા પિતા તરફથી, આપણામાં આપણા લક્ષણ જે છે એ આગામી પેઢીમાં જશે. તો જે લક્ષણ છે પેઢી દર પેઢી જે ઉતરે જે છે, બરાબર, વહન જે થાય છે એને શું કહેવાય? આનુવંશિકતા કહેવાય. તો ભિન્નતા એટલે શું? બરાબર, આનુવંશિકતા સમજાણું. તો ભિન્નતા એટલે શું? તો કે એક સરખી જાતિના વ્યક્તિઓમાં જોવા મળતી જુદાપણું એમ. બરાબર, એક જ સરખી જાતિના જે વ્યક્તિઓ એકબીજાથી જુદા હોય. આપણે એમ પણ કહી શકીએ કે માતા પિતા તરફથી સંતતિમાં જે લક્ષણ આવ્યા, આનુવંશિકતા, બરાબર. તો જે સંતતિ જે છે તો એ જે સંતતિ છે, બરાબર, એક જ માતા પિતાની બે સંતતિ હોય તો એકબીજાથી કેવી પડે છે? જુદી પડે છે. તો એ જે જુદાપણું છે એને શું કહેવાય? ભિન્નતા કહેવાય. કોઈ એક માતા પિતા જે છે એને 4 સંતાન હોય તો ચારેય સંતાન શું પડે છે? એકબીજાથી જુદા પડે. તો એ જે જુદાપણું સજીવોમાં જોવા મળે છે એને શું કહેવાય? ભિન્નતા કહેવાય છે. હવે ભિન્નતા વિશે આપણે આગળ ભણેલા છીએ થોડું ઘણું કે ભિન્નતા છે લિંગી પ્રજનનનું પરિણામ છે. બરાબર ને? ભિન્નતા છે શેનું પરિણામ છે? લિંગી પ્રજનનનું પરિણામ. સ્વાભાવિક છે કે લિંગી પ્રજનનમાં 2 સજીવો ભાગ લે છે, બંને સજીવના લક્ષણ આવે છે, બરાબર. એમાંથી એક પ્રભાવિત હશે, એક પ્રચ્છન્ન હશે, શું છે, વગેરે વગેરે. આવું ઘણા બધા અમુક તથ્ય છે, અમુક જુદા જુદા થોટ છે, જુદી જુદી વિચારસરણી છે, એ અહીંયા જીનેટિક્સમાં બદલાશે, બરાબર. પ્રભાવી લક્ષણો, પ્રચ્છન્ન લક્ષણ ને આ બધું શું છે એ આપણે સમજવાનું છે. તો આટલી વસ્તુ ખ્યાલ આવ્યો તમને? આનુવંશિકતા, ભિન્નતા. હવે આ જનીન વિદ્યા જે છે એના જે પિતા છે એ જ્યોર્જ ગ્રેગર મેન્ડલને ગણવામાં આવે છે. તમે મેન્ડલ છે, બરાબર, કોણ છે વૈજ્ઞાનિક, એના વિશે 10મા ધોરણમાં ભણ્યા હતા. એના જે 2 જે પ્રયોગો છે તમે ભણીને આવ્યા છો, એક સંકરણ છે, દ્વિસંકરણ જે છે, બરાબર, એ આપણે અહીંયા થોડોક ભણવાના છે. ફરીવાર રિપીટ કરશું, થોડોક અલગ રીતે ભણશું, બરાબર, એ જ ભણવાનો છે, થોડુંક ડીપમાં ભણશું. તો જનીન વિદ્યાના પિતા તરીકે કોને ગણવામાં આવે છે? જ્યોર્જ ગ્રેગર મેન્ડલ. એવી રીતે આધુનિક જનીન વિદ્યાના પિતા તરીકે ગણવામાં આવે છે ડબલ્યુ બેટ્સન. અમુક વસ્તુ એવી છે કે જે તમારી બુકમાં નહીં હોય, આપણે કીધું, પણ તમારે નીટની દ્રષ્ટિએ છે આ બધું તમને એક્સ્ટ્રા જે આપું છું તમારે લખવાનું છે એક બુકની અંદર અલગ, બરાબર. તો આધુનિક જનીન વિદ્યાના પિતા છે ડબલ્યુ બેટ્સન. એવી રીતે પ્રાયોગિક જનીન વિદ્યાના પિતા તરીકે ગણવામાં આવે છે ટી.એચ. મોર્ગન. ટી.એચ. મોર્ગન નામનો વૈજ્ઞાનિક હતો, એને પ્રાયોગિક જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે ટી.એચ. મોર્ગન જે છે એણે ડ્રોસોફિલા નામની માખી ઉપર કામ કર્યા હતા, એના ઉપર પ્રયોગો કર્યા હતા. આપણે આ ચેપ્ટરની અંદર જોશું. ફળ માખી તમે જેને કહો ને, ડ્રોસોફિલા ઉપર ટી.એચ. મોર્ગન નામના વૈજ્ઞાનિકો છે ઘણા બધા પ્રયોગો કર્યા હતા. એણે ઘણા બધા સૈદ્ધાંતિક સ્વરૂપો રજૂ કર્યા હતા, ઘણા બધા પ્રયોગો છે દર્શાવ્યા હતા. આપણે આ ચેપ્ટરમાં ભણશું, બહુ રસપ્રદ છે. એણે ડ્રોસોફિલા ઉપર પ્રયોગ કર્યા હતા અને જુદા જુદા સિદ્ધાંત આપ્યા હતા, જેવા કે સંલગ્નતા છે, વ્યતિકરણ છે, એને સમજાવવાની કોશિશ કરી હતી. બીજા ઘણા બધા વૈજ્ઞાનિકોએ આવા સિદ્ધાંતને બધું રજૂ કર્યું છે, આપણે આ ચેપ્ટરમાં ભણશું, બરાબર. આ બધાના નકશા વગેરે એણે સ્થાપિત કર્યા હતા. કોણે? ટી.એચ. મોર્ગને. ફરીવાર જનીન વિદ્યાના પિતા જ્યોર્જ ગ્રેગર મેન્ડલ, આધુનિક જનીન વિદ્યાના પિતા ડબલ્યુ બેટ્સન, પ્રાયોગિક જનીન વિદ્યાના પિતા ટી.એચ. મોર્ગન, બરાબર. એવી રીતે ગેરોડ નામના વૈજ્ઞાનિક છે કે જેને મનુષ્ય જનીન વિદ્યા અને જૈવ રાસાયણિક જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. કોને? ગેરોડ નામનો વૈજ્ઞાનિક છે એને મનુષ્ય જનીન વિદ્યા અને જૈવ રાસાયણિક જનીન વિદ્યાના પિતા તરીકે આપણે ઓળખવામાં આવે છે. હવે આ જે વૈજ્ઞાનિક હતો એણે શું અગત્યનું કાર્ય કર્યું હતું? તો કે એણે સૌ પ્રથમ મનુષ્યની અંદર જનીનિક ખામીની શોધ કરી હતી. એક રોગ જેનું નામ છે આલ્કેપ્ટોન્યુરિયા, કાળા મૂત્રનો જે રોગ જે છે, જનીનિક ખામી જે ઉદ્ભવે છે, આવી જનીનિક ખામીની શોધ છે એ સૌ પ્રથમ કોણે શોધી હતી? ગેરોડ નામના વૈજ્ઞાનિકે, બરાબર. આલ્કેપ્ટોન્યુરિયા નામનો રોગ થાય છે, કાળા મૂત્રનો રોગ તરીકે જાણીતો છે. આપણે આ ચેપ્ટરની અંદર લાસ્ટની અંદર આ ટોપિક ભણશું, શી ખામી છે, કોના કારણે ખાય છે, બરાબર. કે જેની અંદર હોમોજેન્ટિસિક એસિડ ઓક્સિડેઝ નામનો ઉત્સેચક ગેરહાજર હોય છે. કઈ રીતે ગેરહાજર થાય છે અને શું ઘટના થાય છે એ આપણે પાછા સમજશું. એ સિવાય 1 મ્યુટન્ટ જીન મેટાબોલિક બ્લોક નામના સિદ્ધાંતો જે છે એ ગેરોડ નામના વૈજ્ઞાનિકે રજૂ કરેલા હતા. તો તમને એમસીક્યુની અંદર આ બધી વસ્તુ છે પૂછાય એની શક્યતા હોય, એના માટે તમારે યાદ રાખવાનું.
તો હવે આ બધી વસ્તુ આપણે જોયા, ભિન્નતા છે, આનુવંશિકતા છે. તો આવી ભિન્નતાનું કારણ છે આપણે જોયું કે લિંગી પ્રજનનની પ્રક્રિયામાં છુપાયેલું છે. લિંગી પ્રજનન દરમિયાન એક એવી ઘટના થાય છે, આપણે જોઈતી કે નર તરફથી શુક્રકોષ, માદા તરફથી અંડકોષ આવે છે અને બંનેના લક્ષણ જે ફલિતાંડની અંદર હોય છે એ ફલિતાંડમાંથી વિકાસ થશે સજીવનો અને એમાં જોવા મળશે. બરાબર. તો આવું ભિન્નતા વિશેનું જ્ઞાન જે છે એ મનુષ્યને ક્યારે, તો કે ઈસવીસન પૂર્વે 8000 કે 1000 BC, BC એટલે બિફોર ક્રિસ્ટ, બરાબર, ઈસવીસન પૂર્વે આપણે જેને કહીએ ત્યારે જ તે પ્રાપ્ત થયું હતું. એ સમયથી જ મનુષ્યને ખબર છે. તો આવી બધી બાબત જે છે એ આપણે છે સમજવાની છે. હવે અમુક વ્યાખ્યાઓ છે આપણે સમજવાની છે, બરાબર છે. સંકરણ છે, અહીંયા આપણે ઘણું બધું શીખવાનું છે, લક્ષણો સમજવાના છે. તો અમુક વ્યાખ્યાઓ પહેલાં આપણે સમજીએ. ઓકે. તો હવે આપણે ચેપ્ટર શરૂ કરતાં પહેલાં અમુક વ્યાખ્યાઓ છે એ સમજવી જરૂરી છે. તો આપણે એ વ્યાખ્યાઓ સમજી લઈએ કે જે આપણે ચેપ્ટરની અંદર મદદરૂપ થશે. બરાબર છે. હવે આપણે સંકરણ શબ્દથી પરિચિત છીએ, બરાબર, કે જુદી જુદી જાતિના સજીવો વચ્ચે આપણે પ્રજનન કરાવીએ છીએ. ઈચ્છિત લક્ષણવાળો આપણે કોઈ સજીવ જે છે, બરાબર, એની અંદર એવા લક્ષણ જોતા છે તો આપણે સંકરણ કરાવીએ છીએ. હવે અમુક શબ્દ છે આપણે વ્યાખ્યા છે સમજવાની છે. સૌથી પહેલાં આપણે એક શબ્દ સમજીએ, કારકો. હવે કારક એટલે શું, કોણે આપ્યો હતો, તો કે આનુવંશિકતાનો એક એકમ જે છે. કારક એટલે શું, તો કે આનુવંશિકતાનો એકમ કે જેને વારસો અથવા લક્ષણના દેખાવ માટે જવાબદાર માનવામાં આવે. ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કે આપણી અંદર જે લક્ષણ છે એના માટે જવાબદાર કોણ છે, તો કે કારક છે, એના માટે જવાબદાર છે. આપણી અંદર જે લક્ષણ આવે છે કોના, તો કે આપણા માતા પિતાના જે લક્ષણો આવે છે તો એના માટે જવાબદાર કોણ છે, તો કે એના માટે જવાબદાર તો કે આનુવંશિકતા. આપણે કીધું ને, લક્ષણ જે છે પેઢીમાં ઉતરવાની ઘટના, પેઢી દર ઉતરે છે. કોના કારણે, તો એ ઘટનાને આપણે આનુવંશિકતા કહીએ છીએ. તો એના માટે જવાબદાર ઘટકને આપણે શું કહીશું, કારક. પણ આ કારક શબ્દ કોણે આપ્યો હતો, તો કે શરૂઆતની અંદર જે છે જ્યોર્જ ગેગન મેન્ડલ જે છે એણે વટાણા ઉપર પ્રયોગ કર્યા હતા. તમે 10મામાં ભણ્યું હતું તો ત્યારે તમે કદાચ જોયું હશે કે એવું કંઈક ઘટક જે છે કે એક વટાણામાંથી બીજા વટાણામાં આવે છે. તમે ઊંચા છોડ ને નીચા છોડવાળા પ્રયોગો ભણ્યા હતા. તો એ જે લક્ષણ વારસામાં ઉતરે છે એ જે કોના કારણે ઉતરતા હતા, તો કે એવું કંઈક ઘટક હતું. તો જ્યોર્જ ગ્રેગર મેન્ડલ જે છે એણે એને જે શબ્દ આપ્યો હતો કારક એવો શબ્દ એણે યુઝ કર્યો હતો, બરાબર, કે જે વારસો અને લક્ષણના દેખાવ માટે જવાબદાર જે છે. તો મેન્ડલે છે કારક શબ્દ વાપરેલો. અને આપણે અત્યારે જે શબ્દ વાપરીએ છીએ, બરાબર, એ છે જોહાન્સન છે એ કારકોને કયા શબ્દ તરીકે, તો કે જનીન તરીકે ઓળખાયો હતો. અત્યારે આપણે એવું માનીએ છીએ કે લક્ષણો છે વારસામાં ઉતરે છે, એની માહિતી છે એ જનીનિક માહિતી આપણે જેને કહીએ છીએ ને, તો કારક જે શબ્દ કરતું હતું કોણ, મેન્ડલ. તો એ કારક જે છે એને જનીન શબ્દ તરીકે કોણે ઓળખાયો, જોહાન્સન નામના વૈજ્ઞાનિકે ઓળખાયો. બરાબર, કે લક્ષણ જે વારસામાં ઉતરે છે, બરાબર, વારસો અને લક્ષણના દેખાવ માટે જે જવાબદાર છે, તો આપણામાં જે લક્ષણ જવાબદાર છે એના માટે કોણ છે, તો કે જનીન જવાબદાર છે. બરાબર, જીનેટિકલી વારસો જનીન છે એના દ્વારા આગળની પેઢીમાં ઉતરે છે. એવું કોણે કીધું, જોહાન્સન. હવે આવા કારકો છે એ પાછા બે પ્રકારના હોય, પ્રભાવી કારકો અને પ્રચ્છન્ન કારકો. બરાબર, કેવા કારકો છે એ બે પ્રકારના હશે, પ્રભાવી કારક અને પ્રચ્છન્ન કારક. જે લક્ષણ અભિવ્યક્ત થાય ને, તો અભિવ્યક્તિ માટે જવાબદાર છે એને પ્રભાવી કારક કહેવાય. ઉદાહરણ તરીકે આપણે નથી કહેતા કે તું છે એ પપ્પા જેવો લાગે છે, તું કોના ઉપર ગયો છો, તારા પપ્પા જેવો. એનો મિનિંગ, તો કે પપ્પાનું જે લક્ષણ છે એનામાં શું થયું, પ્રભાવી થયું. બરાબર, એનો મતલબ એવો નથી કે મમ્મીના લક્ષણ એમાં નથી આવ્યા. મમ્મીનું લક્ષણ છે પણ કેવા સ્વરૂપે છે, પ્રચ્છન્ન સ્વરૂપે. તો કારકો પાછા બે પ્રકારના, એક પ્રભાવી, એક પ્રચ્છન્ન. બરાબર, એવું જરૂરી નથી. આપણે લિંગ નિશ્ચયમાં ભણશું તેને ભણ્યા ત્યાં લિંગ નિશ્ચય આપણે જોઈ ગયેલા છીએ કે એક્સ અને વાય આવે છે તો શું બને, તો કે પુત્ર થાય. પણ એવું જરૂરી નથી. પુત્ર હોવા છતાં મમ્મીના લક્ષણ એટલે કે એક્સ રંગસૂત્ર પ્રભાવી બન્યું હોય, બરાબર, એવું પણ થાય છે. તો આવી બધી બાબત છે એ આપણે જીનેટિક્સની અંદર શીખવાના છીએ. તો આટલું ખ્યાલ આવ્યો. પ્રભાવી કારક, પ્રચ્છન્ન કારક. જે અભિવ્યક્ત થાય, અભિવ્યક્તિ દર્શાવે, બરાબર, વ્યક્ત થાય ટૂંકમાં, એને શું કહેવાય, પ્રભાવી કારક કહેવાય. જે પ્રચ્છન્ન લે, બરાબર, જે પોતાની અભિવ્યક્તિ દર્શાવતું નથી એને શું કહેવાય, પ્રચ્છન્ન કારક. હવે એના માટે આપણે સંજ્ઞા વાપરશું, બરાબર. આગળ જ્યાં પણ ભણશું આપણે આખા ચેપ્ટરમાં,
જે પ્રભાવી કારક હશે એને આપણે કેપિટલ મૂળાક્ષરમાં લખશું. કેપિટલ એના માટે આપણે સંજ્ઞા કે સંજ્ઞા વાપરશું. જે પ્રચનકારક હશે એને આપણે નાના મૂળાક્ષરમાં લખશું. તમે કદાચ 10માં ભણ્યા તો ઊંચો છોડ અને નીચો છોડ, તો ઊંચો છોડ માટે તમે ત્યાં સંજ્ઞા વાપરી હતી કેપિટલ ટી, બરાબર. એવી રીતે નીચા છોડ માટે તમે નાના મૂળાક્ષર વાપર્યા હતા. તો આપણે અહીંયા આગળ યાદ રાખવાનું કે જે પ્રભાવી કારક છે એના માટે આપણે શું કરશું, તો કે કેપિટલ મૂળાક્ષર વાપરશું, પ્રચન માટે નાના મૂળાક્ષરનો ઉપયોગ કરશું, બરાબર. ચાલો આ એક વ્યાખ્યા સમજીએ. એની પછીની વ્યાખ્યા છે વૈકલ્પિક કારકો. વૈકલ્પિક કારકો એટલે શું, તો કે જનીન તત્વનું વૈકલ્પિક સ્વરૂપ. જનીન તત્વનું વૈકલ્પિક સ્વરૂપ કે જે સમજાત રંગસૂત્ર, આપણે રંગસૂત્ર વિશે ભણ્યા હતા, બરાબર, જોડમાં હોય તો સમજાત રંગસૂત્ર ઉપર શું હોય, એક જ સરખા સ્થાને આવેલું હોય. એક રંગસૂત્ર બીજું રંગસૂત્ર, તો આ શું છે, તો કે આ રંગસૂત્રની જે જોડ જે છે, તો અહીંયા જે લક્ષણ છે એ લક્ષણ છે આ રંગસૂત્રો ઉપર એ જ સ્થાને આવેલું હોય. જનીન તત્વનું વૈકલ્પિક સ્વરૂપ જે છે એ સમજાત રંગસૂત્રો ઉપર બંને ઉપર શું હોય, એક જ સ્થાને હોય. એને શું કહેવાય, વૈકલ્પિક કારકો, એકબીજાના વિકલ્પ, એને વૈકલ્પિક કારકો કહેવાય. આ શબ્દ કોણે આપ્યો તો, બેટ્સને આપેલો છે, યાદ રાખજો. ઓકે, હવે જોઈએ સમયુગ્મી અને વિષમયુગ્મી જન્યુઓ. હવે સમયુગ્મી કોને કહેવાય, વિષમયુગ્મી કોને કહેવાય. તો માનો કે બે જન્યુઓનું છે એનું ફલન દ્વારા, સ્વાભાવિક છે જન્યુ માતા પિતા બંને તરફથી આવશે, તો કે બે જન્યુઓનું ફલન દ્વારા, ફલન થશે એટલે બંનેનું જોડાણ થશે, એટલે આપણે એને કહેતા હતા ફલિતાંડ. તો બે જન્યુઓના ફલન દ્વારા જે ઉત્પન્ન થતું ફલિતાંડ જે છે, તો એ ફલિતાંડની પાસે જો એક સમાન કારકો હોય, એટલે કારક છે એ બંને એક સરખા હોય, તો એને આપણે શું કહેશું, સમયુગ્મી કહેશું. એટલે કે માનો કે બે જન્યુ છે આવે છે પિતૃ તરફથી, આ કોઈ એક પિતૃ અહીંયા છે, આ બીજો પિતૃ, આ બંને પિતૃ છે એમાંથી એક એક લક્ષણ આવ્યું, બરાબર. તો એમાંથી જે ફલિતાંડ બન્યું, તો એની અંદર જો આ કારક છે એક સમાન હોય તો એને શું કહેશું, સમયુગ્મી. આપણે ઓલા ઊંચા છોડવાળું યાદ કરો 10માં, બરાબર. તો ઉદાહરણ તરીકે કેપિટલ ટી, તો આ સમયુગ્મી કહેવાય. સ્મોલ ટી, તો એ પણ સમયુગ્મી કહેવાય. હા, એ વસ્તુ છે. અને બીજી દ્રષ્ટિએ આપણે એમ કહીએ કે સમયુગ્મી પ્રભાવી, આ વિષમયુગ્મી પ્રચન. સમયુગ્મી પ્રભાવી આ તો કે સમયુગ્મી છે પણ કેવા છે, તો કે સમયુગ્મી છે પણ કેવા છે, તો કે પ્રચન છે. એવી રીતે વિષમયુગ્મી, જો આવી રીતે બે જન્યુઓ છે ફલન દ્વારા આવે અને એના દ્વારા જે ફલિતાંડ ઉત્પન્ન થાય, તો એમાં જો બંને કારકો કેવા હોય, જુદા જુદા હોય, તો એને કહેવાય વિષમયુગ્મી. ઉદાહરણ તરીકે કેપિટલ ટી, સ્મોલ ટી, કેપિટલ આર, સ્મોલ આર. એટલે એક પિતૃ તરફથી કેપિટલ ટી આવ્યો, એક પિતૃ તરફથી સ્મોલ ટી, બરાબર. એટલે કે એ આપણે સંજ્ઞા વાપરશું, કારક જે છે લક્ષણ માટેની આપણે સંજ્ઞા વાપરશું, જે તમે 10માં વાપર્યા હતા એ જ આપણે. બીજું હવે આપણે જોઈએ સ્વરૂપ પ્રકાર એટલે શું, તો કે સજીવના બાહ્ય દેખાવ માટેનું જે ચોક્કસ લક્ષણ જે છે. ઉદાહરણ તરીકે બાહ્ય દેખાવ એટલે તો કે ઊંચો છે કે નીચો છે, બરાબર, કાળો છે, પીળો છે. ટૂંકમાં બહારથી આપણે જે લક્ષણ જે છે એનું વર્ણન કરીએ છીએ, બહારથી કેવું દેખાય છે એવું જે વર્ણન કરવા માટેનો જે શબ્દ જે છે એને કહેવાય સ્વરૂપ પ્રકાર. જેમ કે ઊંચો છોડ છે કે નીચો છોડ છે, બરાબર. એનો જે ફ્રૂટ જે છે એ ખરબચડો છે, લીસો છે, એના જે ફૂલ છે પીળા છે, લીલા છે, તો એને શું કહેવાય, એનું સ્વરૂપ પ્રકાર કહેવાય. હવે એ જે તે સજીવ જે છે એની અંદર જનીનની પેટર્ન કેવી જે છે એને કહેવાય જનીન પ્રકાર. ઉદાહરણ તરીકે જો આ કેપિટલ ટી છે, તો આ કેવો છે, ઊંચો છોડ છે, બરાબર. એ આપણે ભણશું, આપણે 10માં થોડુંક ભણ્યા એટલે આપણે થોડુંક યાદ દેવડાવ્યું. તો આ જે જનીનિક પેટર્ન મેં લખેલી છે એને કહેવાય શું કહેવાય, જનીન પ્રકાર. આ પણ જનીન પ્રકાર છે, આ પણ એક પ્રકારનો જનીન પ્રકાર છે. સમયુગ્મી પ્રભાવી, આ શું છે, સમયુગ્મી પ્રચન. આ વિષમયુગ્મી છે, બરાબર, વિષમયુગ્મી પ્રભાવી. હવે કઈ રીતે છે, શું છે, એ આપણે પાછું ભણશું સંજ્ઞા જ્યારે ઉપયોગ કરશું. ટૂંકમાં જનીનની તમે જે પેટર્ન લખો છો એને જનીન પ્રકાર કહેવાય, અને બહારથી તમે જે વર્ણન કરો છો કેવું છે એને કહેવાય સ્વરૂપ પ્રકાર. તો આટલી વ્યાખ્યાઓ છે આપણે અમુક ભણવાની હતી, બીજી ઘણી બધી ભણવાની છે, એ આપણે આગળ ભણશું. અને હવે ચેપ્ટર છે આપણે આગળ શરૂઆત કરશું, બરાબર છે. તો અહીં સુધીનું એકવાર શાંતિથી રિવિઝન કરી લેજો, બરાબર છે. અને બુક એક વ્યવસ્થિત અલગ બનાવવાની છે, જેટલું પણ લખાવીએ તમને એ બુકની અંદર લખવાનું છે, 2 વર્ષ સુધી સાચવવાની છે, બરાબર, કારણ કે એ તમારા એક્ઝામ માટે ઉપયોગી થવાની છે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર.